नमस्कार दोस्तों, फॉर्थ एजुकेशन यूट्यूब चैनल में तमारू फरी एक बार दिल थी स्वागत करू छू। दोस्तों इंडिया पोस्ट में जीडीएस रिक्रूटमेंट 2023 नो ओवरव्यू जोवाना छे। आज ना वीडियो आपणे जे इंडिया पोस्ट में जे भर्ती आवेली छे जीडीएस माटे तेनी संपूर्ण माहिती आज ना वीडियो में आपणे मेळवाना छे। के रीते फॉर्म भरवू अने कई तारीख थी कई तारीख सुधी फॉर्म भराशे अने केटली जग्याओ छे बधी माहिती मेळवाना छे। दोस्तों चालो आपणे वीडियो ने स्टार्ट करिए। तो सौप्रथम जोईए दोस्तों रेकोगनाइजेशन जे असू छे इंडियन पोस्ट डिपार्टमेंट बराबर। हवे जे पोस्ट नेम छे अहींया जे जीडीएस बीपीएम एबीपीएम बराबर। हवे एडवर्टाइज नंबर इंडियन पोस्ट जीडीएस वेकेंसी 2023 वेकेंसी केटली छे दोस्तों 40,890 छे बराबर। सैलरी जे वेरियस पोस्ट वाइज सैलरी आपेली छे। जॉब लोकेशन तमारे के छे इंडिया में कोई पण जग्याए जे फेब्रुआरी 16 फेब्रुआरी 2023 સુધી તમે ફોર્મ ભરી શકશો બરાબર। ઓનલાઈન મોડ છે ફોર્મ ભરવાનો બરાબર। ઇન્ડિયન પોસ્ટ રિક્રુટમેન્ટ 2023 ફ્રેન્ડ્સ બરાબર। હવે જે ઇન્ડિયન પોસ્ટ જે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ બરાબર। હવે જે કેટેગરી વાઇઝ અહીંયા તમે જે ફી છે કેટલી છે ફી જોઈ આપણે ઓનલાઈન ફી એપ્લિકેશન ફી કેટલી છે। તો જો જનરલ ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 100 એસસી એસટી અને પીડબ્લ્યુડી માટે 0 છે અને જે પેમેન્ટ મોડ છે એ ઓનલાઈન તમે ફી ભરી શકશો ફ્રેન્ડ બરાબર। ઓનલાઈન ફી ભરી શકાશે। હવે જે એપ્લાય સ્ટાર્ટિંગ ડેટ છે જાન્યુઆરી 2023 27 જાન્યુઆરી બરાબર। હવે ફેબ્રુઆરી 16 2023 બરાબર। હવે જે 17 અને 19 ફેબ્રુઆરી સુધી તમે એડિટ એપ્લિકેશન કરી શકશો અને 3-4 વીકમાં જે ફેબ્રુઆરીનો જે 3-4 વીકના ફેબ્રુઆરીમાં આની જે રિઝલ્ટ જાહેર થઈ જશે। આમાં જે ડાયરેક્ટ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવશે દોસ્તો આમાં કોઈ એક્ઝામ નથી। ડાયરેક્ટ જે શું છે સિલેક્શન પ્રોસેસ છે ફ્રેન્ડ્સ બરાબર। ગ્રામીણ ડાક સેવાની ભરતી આપેલી છે જીડીએસ બરાબર। હવે 40,890 અને 10 પાસ માટે આ તમારે ફોર્મ ભરી શકશો। 10 પાસ કોઈ પણ ફોર્મ ભરી શકશે ફ્રેન્ડ્સ બરાબર। હવે આગળ જોઈએ કે ઇન્ડિયન પોસ્ટ રિક્રુટમેન્ટ 2023 સિલેક્શન પ્રોસેસ શું છે કે જે ધ સિલેક્શન પ્રોસેસ ઓફ ઇન્ડિયા પોસ્ટ જીડીએસ રિક્રુટમેન્ટ 2023। તો આમાં તમારે સૌપ્રથમ જે ફોર્મ ભરવાનું છે ફ્રેન્ડ્સ બરાબર। કેન્ડિડેટ 10 પાસ હોય એ ઓનલાઈન ફોર્મ ભરશે અને જે 10 માંના ટકા હશે એ પ્રમાણે તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું નામ આવશે અને તમારું લિસ્ટ જાહેર પડશે ફ્રેન્ડ્સ બરાબર। હવે ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું બોલાવવામાં આવશે ફ્રેન્ડ બરાબર। હવે ત્યારબાદ મેડિકલ ટેસ્ટ હશે અને પછી તમારી ભરતી થશે ફ્રેન્ડ્સ। હવે જે હાઉ ટુ એપ્લાય ઇન્ડિયન પોસ્ટ બરાબર, તમે એપ્લાય કેવી રીતે કરી શકશો? તો ફ્રેન્ડ્સ સૌપ્રથમ તમારે જે નોટિફિકેશનમાં જવાનું છે અને નોટિફિકેશનમાં તમારે જે નીચે લિંક આપેલી છે એ લિંકમાં તમારે ક્લિક કરવાનું અને ફોર્મ ભરવાનું છે। ફોર્મ ભર્યા બાદ દોસ્તો તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે, ત્યારબાદ ફી ભરવાની છે, ત્યારબાદ તમારે પ્રિન્ટ લઈ લેવાની છે ફ્રેન્ડ બરાબર। આનો વિડીયો પણ આવી જશે દોસ્તો કે ફોર્મ કેવી રીતે ભરવું। અહીંયા તો દોસ્તો તમે જોઈ શકો છો સર્કલ વાઇઝ પોસ્ટ આપેલી છે ઓબીસી યુઆર ઓબીસી એસસી એસટી ઈડબ્લ્યુએસ એન્ડ ટોટલ ફ્રેન્ડ્સ। હું આ બધું તમને જણાવીશ, વિડીયો લાંબો થઈ જશે એટલા માટે હું ધીરે ધીરે ઉપર સ્ક્રોલ કરું છું એટલે તમે વિડીયો પોઝ કરીને જોઈ લેજો ફ્રેન્ડ્સ બરાબર। અહીંયા હું ધીરે ધીરે પોઝ કરું છું એટલે તમારે વિડીયો પોઝ કરીને જોઈ ઉપર સોરી દોસ્તો ઉપર લઈ જવું છું એટલે ધીરે ધીરે તમારે જોઈ લેવાનું છે ફ્રેન્ડ વિડીયો પોઝ કરીને બરાબર। તો ફ્રેન્ડ્સ આગળ વધી આગળ આપણે જોઈએ કે નોટિફિકેશનમાં શું છે કે નોટિફિકેશન અહીંયા ક્લિક કરશો એટલે તમારું નોટિફિકેશન પીડીએફ ડાઉનલોડ થશે એટલે તમે ડાઉનલોડ કરી શકશો બરાબર અને તેમાં બધી માહિતી મેળવી શકશો। અને જે એપ્લાય ઓનલાઈન અહીંયા ક્લિક કરશો એપ્લાય ઓનલાઈન પર તો તમારે જે ફોર્મ ખુલી જશે અને તેમાં ફોર્મ ભરી શકશો અને ઇન્ડિયન પોસ્ટની વેબસાઇટ અહીંયા આપેલી છે જીડીએસ ઓનલાઈન બરાબર। તો ફ્રેન્ડ્સ આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આપણી ચેનલ ફોર પી એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી દોસ્તો આવા નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા તમને તમારા મોબાઈલમાં મળી જાય એટલા માટે હું સ્પીડમાં બોલું છું દોસ્તો, કેમ કે તમારો ટાઈમ બચી જાય અને ફટાફટ તમે વિડીયો જોઈ લો અને ભરતી વિશે તમે માહિતી ફટાફટ મેળવી શકો। તો દોસ્તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ વંદે માતરમ।